અમને શબ્દ કીધો મેં દેવીની હો વરા સેવા કરી પાંગલબેરીની વાર્તા સાંભળતા છો કુંવડી કકડિયાની વાર્તા સાંભળતા છો હિરિયા લાસુડીની વાર્તા સાંભળતા છો પણ એ આપણા વડવાના લેખ લખાઈ ગયા છે મારા બાપ નાન્યા ફળિયાની દેવીના લેખ લખાણા છે પણ નથી દુઃખ વગર દેવી નથી મળી આપણે 4 વર્ષ છે ને 4 વર્ષ એના દુઃખ વગર દેવી નથી મળી હીરા દાદા ને ઢાકા બંગાળની માલપા લાસુમાને દુઃખ પડ્યું ના દેવી આવી ભાંગલ મેરિયા ને રાટડિયા રણમાં રાણેકનો મેકા હાલ લેવાય ગયો બાપના દીકરા દર્શનની કોદાળ આપી ના દેવી દુઃખ કુંવરી કંગળિયા દેવીની સેવા કરી 80 વર્ષ પણ દેવી મળે નહીં પગમાં પગરખા ન પહેરાવે હારા વસ્ત્ર ન પહેરે દેવી હાટું ગામ ગરમ મૂકી દીધું અને મારા બાપ નાનપડા જ્યારે દેવી પૂજવા હાલી નીકળ્યો ને તેથી મલકા માંજાએ લાગ માંડ્યા મારા નાન્યા પડ્યા તું તારી દેવી હાસી પૂજતો ને તારી દેવી હાસી હોય તો તારી દેવી મને બતાવી શું બોલો છો કેતા કે હા એ તાતો ચારનો સોગડી તું મારા બાપ નાન્યા પડ્યા ને દેવી પણ મે ખમા મારા નાન્યા પડ્યા એમ નો ખાવ હવે કે મારે કેમ કે તારા મલકા વાંજે લાગ માંડ્યા છે ને બટા કોક તો અસત્રીને દીકરા થાય અને મલકા વાંજન તો દીકરા દીદી પાછી પાની કરી જાવ ને તો મને ગ્યારલી મેરલી હુરમેને મને નાન ફળિયાની દેવીને તાજમ કોણ લે આ ઈ દેવીના લાગ માંડેલા છે મારી નાન અને અત્યારે તો ભુવા દાદા 1 કલાક રોટલો નો મળ્યો હોય ને ઘરની માલપા 1 કલાક ભુવા નો મળ્યું હોય ને તો એમ તક હો વરા ખાધું નો એવી રીતે ભૂખ વડકાયો અને એક શબ્દ તો બધાને કહેવત છું જેને લાગે એને કે 5 બાપના દીકરા હોય ને 4 ને કહળ હાલે ને 1 ને કહળ નો હાલતું હોય ને તો નોખો પડી જાય નોખું ન પડે દેવીને કહેવાય મારે આ 4 નું હાલે છે મારું કેમ નહીં થતું મને કહી લઈ અમને અમારા જીવા દાદાએ કીધું કે મારા બાપના દીકરા 100 પંખેડા છે પણ મારા જીવલાનો જીવ જાતો તો જીવ આવતો તો તન મને મારી દેવી સાંભળી કેવી દેવી સાંભળી કે મારી મરી તો મારે જવાનું છે મારો અમર પાટો નથી લેવાનો જીવલાને પણ હું મરી ગયેલો છું જો મને જીવવાની જગ્યામાં આવી અને તને બોળું નાળિયેર ખવડાવું ને અને મારા બાપના દીકરાને દર્શન કરાવું તારા કાબરા સંદર્ભના દર્શન થાય પછી મરી જાવ તો મારા જીવનાને પારા ગતિ વળતા ના દીલો અને એવું ન સમજતા 12 મહિને ગાવા આવું છું આ જીવા દાદા પેમેન્ટ લઈને જ ગાવા આવતો કારણ કે જેનો આદર ભાવ ને એની મમતા છે ને એ મુકાતી નથી નાતી લો પણ આ જગ્યાએ મારી મારી દેવી સિંધુડી બેડી નારસિંહની દેવીએ એકલ માળાનો રોજે સાંભળી મન ટપોરો મરાયની મન નારસિંહની દેવીને ટપોરો મારા જીવલા મન નબળો ટપોરો વહમો લાગે મારી દેવી મન નબળો ટપોરો લાગે જીવા દાદા ની આંખમાંથી સોદારા હમણાં હાલ્યા જાય પેલી નાચ રોબા બાપના દીકરા રો હા દાદા હેમ સદ રાજા કોણા તરી વેચું મારો બાપ વયો જાશે મારી દેવી ના શેદુડી ના
કાળા હોય આવશે હરતડી મોને કાળા હોય આવશે મારી દેવી આબળના શિરુડી મ્યાલડી મન બાપા નરસિંહ ગઈ દેવી પોતાના દીકરા કેવા માંડ્યા પોતાના નાતીલા કેવા માંડ્યા પોતાનું હગું કેવા માંડ્યું જીવા દાદા 100 મહિના હું જે પાણી ટોવે 100 મહિના મારો બાપ વયો લાશે મારી દેવી ચીરુડી તને મ્યાનું લાગે છે તને મ્યાનું લાગે છે મારી દેવી જીવલો હાથ મારા દખની વનું સાંભળા મારી દેવી જાવળી એ નાચીલો પાખડ ભેડીએ પગમાં પગરખા નહીં હારા વસ્ત્ર નહીં તે દિશે ધૂળી મ્યાલડી બોલી નરસિંહ ગઈ મારા જીવલા મન નબળો ટપોરો હમો લાગી જીવ મરી બાપ સાતા દીકરાના દખપડા બાપ સાતા દીકરાના દખપડા મૈના આવળના મરી દીવી મીઠો તેના મારા શિવજી મેવર બાપજી આ જગ્યામાં ભાવનો નાળિયો રખાઈ દેલું અરે બાવન વીઘાનો બગીચો બનાવેલો મારા જીવલા કોઈ જાતિ માટે તો ખાટી પડવા જાવ તારા દુઃખ પડા મન જીવ લાગી દેવી ના મારી નાજ મારા બાપ ના છે દીદી ના મારા બાપા દાયા જહલાઈ દેવી શિવાય પણ પારા ગજી વળ દેવર નારી પરનો ધારી વસતી નો ગણેશ મનાવ
જાત જાતના પંખીડા બેહાડ્યા છે અને મારા બાપ ડાયા દેહળેલી દેવીને એમ કીધું કે મળે હું જીવું જાગુતા હું જીવલો મારી દેવીની વેઠું કરું મારી નાયતની વેઠું કરીશ નથી એનો આધાર ભાવ એનો અવકારો આ જગ્યાની માલમાં મારી દેવી સિંધુડીને કોળાશ આવી જાય આ એમનામ નથી બની જતું ભાઈ અઢી એટલા માંડવાનો તો બહુ વિચાર કરવો પડે કે મારી દેવી હાકશે જ નહીં આપે પણ આ જગ્યાની મારી પાસે અઢી એટલા માંડ્યા છે એમ કીધું મારી સાંભળ મારી જીવલેની વાતો તો સાંભળ નથી તારી પ્યા માયા માયે તારી પ્યા નથી તજુ માયે તારી હાથ મારી કાયાનું બલિદાન દઈ દે તે જે આ જગ્યાને મારી મારા બહાર સિંધુડી મેળી નારસિંહ દેવી કીધું ચારના સોગડીએ કાબલ મારા જીવલા આ જગ્યાની મારી પટા અઢી નાના માંડ્યા છે જા 12 મહિનાની માલમાં હવાયો ન કરી દઉં અને ભેળ માથે ભૂંગળ ન વગાડું અને તારી હવાશર ગરીબી ન ગૌરવનું તો મને સિંધુડી મેળી નારસિંહ દેવીના જગ્યાની માલમાં ખોટ પાડશે જા તારી બેઠું મના બરી બરી દેવી તારી બેઠું મના મારા મહાસાગર નારદાન યે મારા મહાસાગર નારદાન તન મના એ તો દેવીના દર્શન કરવા હોય તો દુખે પડે વેઠ્યું કરવી પડે આ હો લાકડીનો ભારો બનાવ્યો જીવદાદા માથે દુઃખ નહીં પડ્યું એવું લાગે છે તમને એની માથે સંકટ નહીં આવ્યું હોય કોઈ મારી નાદીને નહીં કીધું હોય મારી નાદીને નહીં બોલ્યું હોય ભાઈઓ નહીં બોલ્યા હોય હગુ નહીં બોલ્યું હોય એવું લાગે પણ મનસાગરો રાજા બની ગયો મારે જે તારે કેવું હોય કેવરાય તારે જે કેવું હોય કે પણ મારી નમૂડીની મૂડી છે મારી જીવલેની મૂડી વિખીશ નહીં નાતી લો એના આહુડા પડે હવે એને યામચંદ રાજા કોણે જાજી વગી થોડીક રહે છે એનો દુઃખ કોઈ સહન એનો દુઃખ એક છે કે મારી જીવલેની આંખું વિસાઈ જશે મારી જીવલેની આંખું વિસાઈ જશે મારી દેવીનું શું થશે મારી દેવીનું શું થશે મારા દીકરાનું શું થશે મને જીવલાના કે પપ્પા રાખતી ઓળશે મારી દેવી હું તો એમ કહું છું હેમચંદ રાજા કોણે જીવા દાદા અત્યારે છે ને છેલ્લી પછેડિયા છે નાખી દો અને જે એની વાહ હોય ને એ સમજી જાય એને જે બસ કે બાજી રખડો છો ને એની વાતો પારખી જાય એ હસલા છે અને દેવીએ ગાયેલું છે કે હસલા હશે ઉડી ગયા મરીને દીધા માળ દેવી હાટું તને માળ મૂકીને વ્યાજા નથી લો પણ તેની દેવીને એમ કીધું તો મારી હાંભળ આ જગ્યાએ મારી પાસે મારા નાના નાના પુહડો છે મારા નાના નાના જીવલાના બસલા છે એને કદાચ કાંઈ ન સાંભળે તો કાંઈ નહીં પણ મારી જીવલાની ગરીબી સાંભળે ને તો આ જગ્યાએ મારી પાસે દુઃખ ન પડવે તો સિંધુડી ગાડી નારસી કરી દેવી
આટલી દેવી શું કેમ મળી જાય તે જ્યાં જગ્યાએ મારા બાપ ડાય દેહળાની દેવી એવું ગાયું કે તારા બેટા સાંભળો આ જગ્યાએ મારી બાપ મારા હેમચંદ રાજા કોને ગરીબી રાખે હવા છે મારા જીવલા જેમ ગરીબી રાખે ને અને ગરીબીનો ભારાની વાહ હાલ્યા જાય અને બટ શેઠે શિમારે કડવો કાંટો વાગવો દઉં ને તો મને ડાયા દેહળાની દેવીને મને સિંદૂરી મેળી નારસી કરી દેવીને તાજ લે ભાઈ દાદા એ મારી નાથ દેવી માયા આપે છે ધન આપે છે દોલત આપે છે પણ એને સાળવી જાજો લેખ વાપરજો પછી કવિ લોકો ગાય ગાય વ્યા ગયા છે આવા શબ્દ ગાય ગાય વ્યા ગયા અમને જીવા દાદા ગાતા કેવું કે છે મારી નાથ કવિ એવું ગાય કે કોઈ માયાનું બળ બતાવશો નહીં હા બટા બાપના દીકરીનું બળ બતાવશો નહીં મારી દેવી પાછ ભાઈનો ભાવ મૂકશો નહીં મારા બાપા ડાયા દેહળાની દેવી કદાચ 5 ભાઈ હોય 100 ભાઈ હોય કોઈને ઈ બળ નો બતાવે કદાચ દેવીએ માયા આપ્યું હોય તો માયાનું બળ નો બતાવે લાકડી તો લેતા જ નહીં અને લાકડી લેશો ને એમાં હારા વાટે નથી હું તો તમને ખુલ્લા સામે કહું છું કારણ કે દેવીને તો હવાશેર ગરીબી વારી લાગે છે કરોડ રૂપિયાની માયા હોય નાખી લો અને દેવીને માંગીને ખવડાવો ને એમાં બહુ સારું પડે છે આપણી માયા આપણા ઘરમાં મૂકી દેવાની રૂપિયા હોય ને ઘરમાં મૂકી દેવાના અને બે બાપના દીકરાને માંગીને 5 રૂપિયાની મૂડી ભેગી કરી હવા પાલીનો તાવડો કરી અને બોળું નાળિયેર ભરી દેવીને ખવડાવી હોય ને અને ભલા માણા ભાંગ્યાનો ફેરું ન પડી જાય તો આજે કે ભાઈ ભરી દેવી સિંધુડીને તાજે બોલ બાપ એક રૂપિયો દઈ રામ ભરોસે બોલ્યા ભાઈ નામ નથી આપ્યું કોઈ અને મને આ તો બહુ સારું લાગે નામ વગરનું નાણું આવે ને ઈ દેવીને લેખ વપરાય 5000 આપી 10000 આપી માથે આપણું નામ લખાવી ને નો મજા આવે નામ વગરના 5-5 કરોડ રૂપિયા વાપરી નાખી 100 મહિનાની મારી પપ્પા 5-5 લાખ જય સુખભાઈ ભીખાભાઈ માં સિંધુડી મેળડીના ભુવા મજાવર 1001 રૂપિયો આપી મારી માં સિંધુડી મેળડીના ચાય બોલાવે છે ગલડા તારી પાસ વેલા ઘોડે વિટાણા હસીને જેને હાથ પાર કે રોયે ખાદર જાય મનની સુલે મનમાં ઘણ લકડ ન ખાય એક સમય એવો આવ્યો દેવીની વાતો સાતો બધી ભાઈ જ્યારે દેવીના ભુવા બનવા જાય ને એની પે માયા ન હોય અને દેવી ખાવા માંગે ને નાતી લો જેટલા ભુવા પટિયાર જોશી વાણિયા
આ બધા સાંભળજો એ દેવી જ્યારે ખાવાનું માંગે ને ઘરની માલપા 5 રૂપિયાની મૂડી ન હોય તારે દેવી ખાવાનું માંગે લાઈન માં ખાવું છે તોરણીએ લીમડા હાથ માં કાળ પીડ્યા ને હીરા દાદા બે કાઈ નહોતું હાથ મેલ કાળ ટેપિયો કાળ પડ્યો ટેપિયો અને તેથી મારી માં પાવે ને દેવી મારા દાદા હીરિયા બે ખાવાનું ભાઈ લાઈન બટા મારે મુઠ્ઠી ઘણું ખાવો છે અરે અરે મારે નહીં પાણી નહીં પેસ નહીં નાચીલા નહીં હામતા બાપના દીકરા તારા એ ખાવાનું શું જોતું મારી પાસે પૈસા છે કાળ પડી ગયા લાસુ માર ધન કરવા મજા એ હીરિયા તારી દેવીએ દગો દીધો આપણજો લાજીનો તારી દેવીએ ખોટું બોલે છે હા તો કાળ કાળ પડી ગયા જમીનમાં ખાડા ખમોશિયા હુકાવા क्या हुकाया हाँ बड़ा पावा देवी मेरी पावा नाराजी बालूड़ा तपस्वी देवी तारो हलुरियो पावा मारी घेरो वागवा देती मेरी पावा मेरी मुसड़ा कोट देवी मेरी लाला हिरिये देवी खमा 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 मारा हिरिया खमा अरे खमा खमा मारा हिरिया लाल वाली फूल वाली बेटा कामण करता હોય અને ઢાકા બગાડના રાજ્ય માલ પર મારી લાશ ઉડી લૂંટાય અને લાગે લાગ નો આપી દઉં ને તો તમારે હીરીની પેમરી પાવાની દેવીના નામનો સાચે માંગે બાપ દેવીના નામનો સાચે માંગે બાપ सारे में परिवार જેટલા ભૂ આવ્યો હોય ને આન પર વી આવજો આન પર બધા વી આવજો મારા વાલા એ હીરિયા દગાવડી વાળા હોય બધા વી આવજો મારી મધરાજની દેવી
મારા હિન્દીની દેવીની જાજી ખમા આ તોરણે લીમડા આ સિંદૂરના માંડવે જાજો રંગ જાજો ભાવ ન લાવું ને તો મને હિરિયની દેવીને મને પાવાની દેવીને મને બેસીને તાજે કોલામાં મને બેસીને તાજે કોલામાં સાટલા કરેલા કોઈ લેખ ફોટો પડવા દઉં તો મને હિરિયની દેવીના જગ્યાની બાજુ તાજે બોલવા દેવીના જગ્યાની બાજુ તાજે બોલવા હરપાણ મારી મારી વિહળી હરદાની પાંચ ભરવે મારા ભાગલ બેરીની દેવી હો બેરીની દેવી હો કે બટા હાબર મારા ભાગલ બેરીની દેવીની વાતો હાબર કે મારી રાતડિયા રણની માલ પર કેમ મેકા હાર લેવા જાવ भगरिया जी लाला सोयू जी लेनार मरी कुढ़ा जी लाला सोयू जी लेनार मरी मावी होली हरदार मरी भागल तेरिया जी देवी आ मारी दिया पंखीने दी देवी मारी क्या का हर पालने देवी हरी हरदानी पांच गुरवे
જગ્યામાં મધરાતનો સમય થાય ને મારે તેથી મારી નાયકની દેવીઓ હાંભરે હો હાથાજીનું નામ લે જુગજા જુગનો પાયો જાય અને કંકુનો સાંડલા કરેલા મો કાળો લેખ પડવા જાવ ને તો મને વિહળી હાથાજીને તાજમ લેવાની બાપ વિહળી હાથાજીને તાજમ લેવાની બાપ રાણેકનો નેકાહાર લેવા જાસ જા મારી વિહળના નામનું ધુપાણું કર અને ધુપાણના ધર્મ નો આવીને ઉભી રહું ને તો તમને ક્યાં કહાર પાડી દે વિહળી હાથાજી પાંચ ફેરવે ને તાજમ લેવાની પાંચ ફેરવે ને તાજમ સોગળિયું થઈ ગયું પાગલ મેલે આશા ભરી ધૂમ ઉમરનો કાઢશે બદરી હો ખબર ક્યાં મારી દેવી વિહળ ધર્મે આવીને ઉભી રહું રાતડિયા રણનો નાનકનો બેકા હાર લાવતા તો પાછી પાણી કરી જાવ ને તો મને વિહળી હાથાથી પાંચ ફેરવે તો તાજા બોલાવા પાંચ ફેરવે તો તાજા બોલાવા લેવા હાલી નીકળ્યો તા તો ભાગલ બેરીને દેવી પીઠમાં આવ્યા હરાર રે ખમા ખમા મારી માનવે બેઠેલી નાચ આ સિંધુડીની જગ્યામાં મને ભાગલ બેરીને દેવીને હાડા તક ઢોકા મારે અરે કાકા હાર પાણીની માલમાંથી નો આવી ઊભી રહું તો મને વિહળી હાથાથી પાંચ ફેરવે તાજે કોલા બાપ પાંચ ફેરવે તાજે કોલા બાપ
મારો ભલાનો મારી દેશી વિદેશી પૈકી મારી મારી હળી હાથાથી કુટુંબની સજા માથે નવરંગો માંડવો કર્યો બદરાતે જેવી આવી કોઈ દુખિયા હોય કોઈ ગરીબ હોય કોઈ ભાંગર હોય અને તેથી નવરંગો માંડવો ઉભો કર્યો ચારના સમયે કીધું હતું કે તારા બટા જગ્યાને માથે કોઈ દુખ્યા દુઃખ પાડી જાય કોઈ દુખ્યું આહુડું પાડે ને અને એનો હિસાબ નો આપી દઉં ને તો મને વિહળી હાથાથી 5 રૂપિયા નતા આગળ પડલા 5 રૂપિયા નતા આગળ વિહળી હાથાથી 5 વર્ષનો કુળ તારસીભાઈ યાદ કરી સૌજીભાઈ યાદ કરી પણ આ મારી દેવી સિંધુડીના માંડવા જાજો ભાવ કે જો મારી 5 ભાઈઓની ભક્તિ પૂરી ન કરાવું અને જો હગાની હગવત જો જાવા દઉં ને તો તા જગ્યાની મારી માં તારસીલા